આજે આપણે બનાવશું અંડા કરી. હવે આપણે નાખશું પાણી. અંડા આદુ મરચા ઈંડા બોઇલ થઈ ગયા છે. આપણે બોલતા જોતા બે વાતું કરો તમે. તેલ થઈ ગયું છે. આપણે હવે આપણે ફ્રાય કરી નાખશું ઈંડા. બરાબર ફ્રાય થઈ ગયા. તેલ આપણે હવે થઈ ગયું છે. તો હવે આપણે નાખી દઈશું આખો મસાલો, જેમાં કમાલપત્ર છે, મોટી એલાયચી છે, તજ છે, બાજિયા છે, નાની એલાયચી છે, લવિંગ છે, મરી છે, જૈવંત્રી છે. તો આપણે નાખી દઈશું.
ડુંગળીની પેસ્ટ આપણે નાખી દઈશું હવે. આમ હળગામાં માપે માપે હળગાવો, માપે માપે હળગાવવાનું. હવે નાખી દઈશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. આમાં નાખશું આપણે હવે મીઠું. ડુંગળી આપણે હવે થઈ ગઈ છે, મરચાં આદુની બધી પેસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે હવે મરચાં, ધાણા જીરું, ગરમ મસાલો અને હળદર આપણે હવે નાખી દઈશું અંદર. લાવો પાણી નાખો થોડું, નાખી દે, નાખી દે, બસ નાખો, બસ બસ બસ. તો હવે ગ્રેવી થઈ ગઈ છે. તો આપણે નાના પેલા ઈંડા આપણે કટિંગ કર્યા હતા, નાનું સારું કટિંગ, એ હવે અંદર નાખી દઈશું. પેલા મોટા હવે આપી દે એમાં આપણે હવે આખા ફ્રાય ઈંડા કર્યા હતા એ બી અંદર નાખી દઈશું હવે. પાસે ના રહે તો આપણે હવે થોડું અંદર પાણી એડ કરશું અંદર, એટલે થોડી જાડી ગ્રેવી થાય. બસ બસ હું વાત હવે થોડીક બસ છે આમ એટલે ચાલશે ને. તો મિત્રો આપણે હવે શાક થઈ ગયું છે આપણું ઈંડા કરી. તો હવે નાખી દઈશું આપણે ધાણા. મૂકી દે, હલાઈને મૂકી દે, એક વખત હલાવી દઈએ. આપણે હવે શાક રેડી છે, તો હવે જમવા માટે કાઢશું. વાત જ નહીં થાય એવી. જોરદાર બન્યું. એક નંબર મુકેશભાઈ, એક નંબર હો. જોરદાર. બહુ મસ્ત બન્યું હો. કાંઈ ના ઘટે.